હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર નવા મુઠિયા. તો ફ્રેન્ડ્સ, આ મુઠિયા બનાવવામાં નથી તમારે લોટ બાંધવાની ઝંઝટ કરવી, નથી વધારે વાર સ્ટીમ કરવા કે નથી કોઈ વધારાની ઝંઝટ કરવાની. માત્ર 10 જ મિનિટમાં બનાવી અને સર્વ કરી શકો ને તેવા ટેસ્ટી મુઠિયા બનાવવા માટે વિડીયોને પૂરેપૂરો જોજો. તો ચાલો બનાવીએ નવા ટેસ્ટ સાથે વેજીટેબલથી ભરપૂર નવા મુઠિયા. તો લોટ બાંધવાની ઝંઝટ વગર એકદમ નવા મુઠિયા બનાવવા માટે ગેસ પર કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. રેગ્યુલર મુઠિયા તો ફ્રેન્ડ્સ તમે અનેક વખત બનાવ્યા હશે, પણ એક વખત મારી રીતે આ નવા મુઠિયા બનાવી જુઓ. ઘરમાં નાનાથી મોટા બધા પ્રેમથી ખાશે અને તમારા વખાણ કરતા નહીં થાકે. હવે તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી રાઈ ઉમેરશું અને એની સાથે જ અડધી ચમચી જીરું પણ ઉમેરી દઈશું. અહીંયા રાઈ જીરું સરસ ફૂટી જાય ને એટલે ચપટી જેટલી હિંગ ઉમેરશું. 1 મરચું અને 1 ટુકડો આદુનો ક્રશ કરીને લીધેલો છે એ ઉમેરશું. આદુ મરચાંની પેસ્ટ તેલમાં એકદમ સરસ સાંતળી લેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. ઘણી વખત મુઠિયા બનાવવા ટાઈમે એવો પ્રોબ્લેમ થતો હોય કે મુઠિયા વચ્ચે કાચા રહેતા હોય અને કાં તો મુઠિયા ચીકણા થતા હોય, પણ આજની રેસીપી જોયા પછી એ બધા જ પ્રશ્ન તમારા સોલ્વ થઈ જશે. એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ સડસડાટ ગળે ઉતરી જઈને એટલા મસ્ત આ મુઠિયા તૈયાર થશે. હવે વેજીટેબલ ઉમેરશું, જેમાં એક નાનું બટેટું છીણીને લીધેલું છે. વેજીટેબલ તમારી પાસે જે હાજર હોય ને એ ઉમેરવાના, ના હોય એ સ્કીપ કરી શકો છો. અને એક નાનું ગાજર છીણીને લીધેલું છે. ગાજર અને બટેટાનું છીણ બંને તેલ સાથે એકદમ સરસ સાંતળી લેશું. બંને વસ્તુ થોડી સંતળાઈ જાય ને એટલે એની સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે. ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. અડધા કેપ્સિકમના ટુકડા લીધા છે અને મારી પાસે થોડા સ્વીટ કોર્ન પડેલા હતા તો એને મેં અધકચરા ક્રશ કરી લીધા છે, તો સ્વીટ કોર્ન પણ ઉમેરી દેશું. બધા વેજીટેબલ તેલ સાથે સરસ સાંતળી લેશું. ઘરમાં ઘણા મેમ્બર એવા હોય કે જેને આ વેજીટેબલ નથી ભાવતું, પેલું વેજીટેબલ નથી ભાવતું, પણ આ રીતે મુઠિયામાં તમે બને એટલા વધારે વેજીટેબલ ઉમેરી અને મુઠિયા તૈયાર કરશો ને તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આમાં તો આ વેજીટેબલનો ઉપયોગ કરેલો છે. અને જો બાળકોને લંચ બોક્સમાં તમે વેજીટેબલ મુઠિયા બનાવીને આપશો ને તો લંચ બોક્સ ચટ થઈને આવશે. અહીંયા બધા વેજીટેબલ સંતળાઈ જાય ને તો એની સાથે આપણે એક નાની વાટકી જેટલી લીલી મેથી પણ ઉમેરી દઈશું. અત્યારે સિઝનેબલ જે પણ વેજીટેબલ તમારી પાસે હાજર હોય ને એ ઉમેરી દેવાના. વધુમાં વધુ વેજીટેબલનો ઉપયોગ કરીને તમે આ મુઠિયા બનાવશો ને તો ખાતા નહીં ધરાવને એટલા મસ્ત આ મુઠિયા તૈયાર થશે. હવે મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, અને મુઠિયા સરસ ખાટા મીઠા હોય ને તો જ મસ્ત લાગે એટલા માટે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું. ગળાશ પસંદ ના હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો, પણ થોડી ખાંડ ઉમેરશો ને તો બધા ટેસ્ટને બેલેન્સ કરશે અને મુઠિયા વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં વેજીટેબલ એકદમ સરસ સંતળાઈ ગયા છે. બધા વેજીટેબલ સરસ સંતળાઈ જાય ને એટલે અહીંયા મેં 3 ચમચી બાજરાનો લોટ લીધો છે અને એની સાથે એક નાની વાટકી જેટલો રવો લીધો છે. તો બાજરીનો લોટ અને રવો એ પણ આપણે વેજીટેબલ સાથે સરસ સાંતળી લેશું. તમે ઈચ્છો તો થોડો જાડો લોટ કે બેસન પણ ઉમેરી શકો છો, પણ આજે આ મુઠિયા અલગ રીતે બનાવવાના છે, એકદમ સોફ્ટ બનાવવાના છે, તો મેં અત્યારે રવો અને બાજરાના લોટ 2 લોટનો જ ઉપયોગ કરેલો છે. ફ્રેન્ડ્સ, રેગ્યુલર મુઠિયા બનતા જેટલો સમય લાગે ને એના કરતાં અડધા સમયમાં તમારા આ મુઠિયા તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બંને લોટ આપણે વેજીટેબલ સાથે એકદમ સરસ સંતળાઈ ગયા છે. વેજીટેબલ સાથે લોટ સાંતળો ને ત્યારે પણ ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. ગેસની ફ્લેમ બિલકુલ વધારે નથી કરવાની. હવે આપણે જે વાટકી ભરીને રવો લીધો છે ને એ વાટકી ભરીને 2 વાટકી આપણે પાણી ઉમેરશું. પાણી ઉમેરી અને બધું સરસ મિક્સ કરી લેશું. થોડી જ વારમાં તમે જોશો કે આપણો લોટ હાથ અડાડ્યા વગર જ એકદમ સરસ બંધાઈ જશે. રવો છે ને એ ઉમેરેલું બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે.
અહીં આપણે બધું જ સરસ મિક્સ કરી દીધું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વરાળમાં જ આપણો રવો અને બાજરાનો લોટ સરસ બફાઈ જાય. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો રવાએ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે અને તમે જુઓ કે હાથ અડાડ્યા વગરનો આપણો લોટ એકદમ મસ્ત બંધાઈ ગયો છે. હવે આ મિશ્રણ છે ને એક મોટા વાસણમાં લઈ લેશું, જેથી ઝડપથી ઠંડુ થઈ જાય. ને આ રીતે ફેલાવી દેશું, જેથી આગળની પ્રોસેસ કરવામાં સરળતા રહે. 10થી 15 મિનિટ પછી અહીંયા જોઈએ ને તો આ મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે તેલવાળો હાથ કરી અને મુઠિયા વાળી લેશું. આ રીતે ગોળ સેટમાં બનાવી લેશું. તમે ઈચ્છો તો મુઠિયાના સેટમાં પણ બનાવી શકો, પણ આ રીતે ગોળ સેટમાં બનાવશો ને તો ઘરમાં બાળકોને ખૂબ જ પસંદ આવશે. અહીંયા એક મુઠ્ઠીયું વધારે બનાવીને તમને બતાવી દઉં. તમે જુઓ કે પરફેક્ટ મિશ્રણ તૈયાર થવાથી એકદમ ક્રેક વગરના આપણા મુઠિયા તૈયાર થાય છે. મુઠિયામાં બિલકુલ ક્રેક નથી, તમે જોઈ શકો છો. અને આ મુઠિયા તૈયાર કરીએ ને ત્યાં સુધીમાં સાઈડમાં સ્ટીમ કરવા માટે પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એક લીંબુનું છોતરું ઉમેરી દઈશું અને કાણાવાળી પ્લેટ રાખી દઈશું. હવે જેમ જેમ તમે મુઠિયા બનાવતા જાવ ને એમ મુઠિયાને સ્ટીમ કરવા મૂકતું જવાનું. પાણી એકદમ સારી રીતે ગરમ થઈ જાય ને પછી જ આ મુઠિયા આપણે સ્ટીમ કરવા મૂકવાના છે. મુઠિયા સ્ટીમ કરતી વખતે ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર તમે મુઠિયા સ્ટીમ કરશો ને તો માત્ર 10 જ મિનિટમાં તમારા મુઠિયા સ્ટીમ થઈ જશે, કારણ કે આપણે 50% જેટલો તો લોટને પહેલાં જ કૂક કરી લીધેલો છે, એટલે વધારે સ્ટીમ કરવાની બિલકુલ જરૂર નથી. આ રીતે બધા જ મુઠિયા બનાવી અને સ્ટીમ કરવા મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, જ્યારે આ મુઠિયાનો લોટ તૈયાર થયો ને એ પછી મેં એની સાથે અડધા લીંબુનો રસ પણ ઉમેરેલો છે, ત્યારે મારો વિડીયો બંધ થઈ ગયો હતો, સોરી. તો હવે બધા જ મુઠિયા વાળી લીધા છે. હવે ઢાંકણ ઢાંકી અને માત્ર 10 મિનિટ આ મુઠિયાને સ્ટીમ કરી લેશું. 10 મિનિટ પછી મુઠિયા ચેક કરીએ. એક ટૂથપીકથી ચેક કરશું તો અહીંયા તમે જુઓ કે ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે, મીન્સ કે આપણા મુઠિયા એકદમ મસ્ત બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલા મુઠિયા એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત સ્ટીમ થયા છે અને મુઠિયા એક એક છૂટા છે. તો બધા જ મુઠિયા મેં સ્ટીમરમાંથી બહાર કાઢી લીધા છે અને તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલા પોચા, કેટલા મસ્ત આ મુઠિયા તૈયાર થયેલા છે. આ મુઠિયા તમે એમનેમ પણ ખાઈ શકો છો, પણ આ મુઠિયા ઉપર એક સ્પેશિયલ વઘાર કરી લઈએ. તો કડાઈમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલા સૂકી મેથીના દાણા. મુઠિયામાં મેથીનો ટેસ્ટ બહુ સરસ આવે છે, પસંદ હોય તો ખાસ ઉમેરજો. સાથે 2 ચમચી જેટલા સફેદ તલ પણ ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું. થોડી હિંગ ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું અને તરત જ આપણે સ્ટીમ કરેલા મુઠિયા ઉમેરી દઈશું. અને મુઠિયાને વઘાર સાથે સરસ કોટ કરી લેશું. આમ આવી રીતના ફેરવશો ને એટલે બધા જ મુઠિયા ઉપર વઘાર સરસ કોટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે હાથ અડાડ્યા વગર જ બધા મુઠિયા ઉપર વઘારનો સરસ કોટિંગ આવી ગયું છે. ફ્રેશ લુક જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને. હવે ફ્રેશ સમારેલી કોથમરીના પાન પણ ઉમેરી દેશું. ફ્રેશ આ મુઠિયા બનાવવામાં તમારે અમુક વાતનું ધ્યાન રાખવાનું છે. વેજીટેબલ સાથે રવો ઉમેરો ને તો રવો સરસ શેકી લેવાનો અને પછી જેટલો રવો લીધો હોય ને એના કરતાં ડબલ પાણી ઉમેરવાનું છે. પાણીનું પ્રમાણ પ્લસ માઇનસ થઈ શકે. તમે 1.5 વાટકી ઉમેરીને એક વખત મિક્સ કરી દેવાનું, જરૂર પડે તો અડધી વાટકી ઉમેરવાનું. મારે અત્યારે 2 વાટકી પૂરું પાણી જોયેલું છે. પાણીનું પ્રમાણ રવા ઉપર પણ ડિપેન્ડ કરતું હોય છે. બસ આવી નાની નાની બાબત ધ્યાનમાં રાખશો ને તો તમારા મુઠિયા પણ એકદમ મસ્ત પરફેક્ટ તૈયાર થશે. ફ્રેન્ડ્સ, અહીંયા લુક જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલા મસ્ત આ મુઠિયા તૈયાર થયા છે. બાળકોના લંચ બોક્સમાં તમે આ રીતે ટૂથપીકમાં ભરાવીને મુઠિયા આપશો ને તો લંચ બોક્સ તો ચટ થઈ જશે અને બાજુવાળા છોકરાઓ પણ કહેશે કે કાલે તારી મમ્મીને કહેજે કે આવા મુઠિયા વધારે બનાવીને મોકલે.
તો જોયું ને ફ્રેન્ડ્સ કે આજે આ મૂઠિયા બનાવવામાં નથી આપણે લોટ બાંધવાની ઝંઝટ કરવી કે નથી મૂઠિયા વાળવાની ઝંઝટ કરવી, નથી મૂઠિયાને વધારે વાર સ્ટીમ કરવા કે નથી વધારાની કોઈ મહેનત. તો ફ્રેન્ડ્સ આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો આ વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.